નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌની યુટ્યુબ ચેનલ ત્રવાડી લેક્ચર સિરીઝમાં આપનું સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર ડિટર્મિનન્ટની અંદર ક્રેમર મેથડ છે એ આપણે જોશું. શું છે ક્રેમર મેથડ, એની અંદર કઈ રીતના કામ થાય છે, એની સિન્ટેક્સ આપણે આ વિડીયોની અંદર જોશું. In this method, the value of determinant for the different variable is find out, and from that we can obtain the value of unknown variable. તમને કોઈ ડિટર્મિનન્ટ જ્યારે ફાઇન્ડ કરવાનું કીધું ત્યારે તમને એની અંદર કોઈ એક્સ વાય ઝેડ કે એવા કોઈ વેરિયેબલની વેલ્યુ ફાઇન્ડ કરવાની જ્યારે તમને કીધી હોય ત્યારે તમારે યુઝ કરવાનો થશે ક્રેમર મેથડ. સાવ એકદમ ઇઝી મેથડ છે, કોઈ એવું કાંઈ અઘરું નથી, આની અંદર કાંઈ એવું મગજ દોડાવવાનું નથી કે આ વસ્તુ તમને અઘરી લાગે, સાવ સિમ્પલ છે. પહેલાં તો આપણે 2x2 ડિટર્મિનન્ટમાં કે આ મેથડ કઈ રીતના એપ્લાય કરવી એની સિન્ટેક્સ છે કે તમને કોઈ આ રીતનું સ્ટેટમેન્ટ આપ્યું, a1x પ્લસ b1y બરાબર c1, a2x પ્લસ b2y બરાબર c2. હવે આમાં a1 a2 b1 b2 c1 c2 એ કોઈ પણ પ્રકારની કંઈ વેલ્યુ હોઈ શકે, ન્યુમેરિક વેલ્યુ, અને એક્સ વાયને તમારા એઝ ઇટ ઇઝ હોઈ શકે. પહેલાં જ્યારે દાખલો સ્ટાર્ટ કરો ત્યારે સિમ્પલ તમારે આખા સ્ટેટમેન્ટનો ડિટર્મિનન્ટ છે એ ગોતવાનો ડી. તો એના માટે તમારે a1 a2 b1 b2 બરોબર, સિમ્પલ ખાલી ડી ફાઇન્ડ કરવો હોય તો a1 a2 b1 b2 અને સામસામો તમારે ચોકડી ગુણાકાર છે એ કરશો એટલે તમારો આન્સર ડીનો તમને મળી જશે. પણ એની એક કન્ડિશન છે કે ડી, સિમ્પલ ડી જ્યારે તમે ફાઇન્ડ કરો તો એનો આન્સર નોટ ઇક્વલ ટુ 0 આવવો જોઈએ. જો 0 આવે તો તમારા દાખલો આખો ફરીથી ચેક કરવાનો થશે. એ એક તમારી કન્ડિશન છે. પછી નેક્સ્ટ સ્ટેપની અંદર તમારે ફાઇન્ડ કરવાનો ડિટર્મિનન્ટ ઓફ એક્સ. એ વસ્તુ તમારી કઈ રીતના ફાઇન્ડ થશે તો એના માટે તમારે જે a1x a2x છે એ તમારો નીકળી જશે. આ આખો ભાગ જે છે તમારો, બરોબર, આ ભાગ તમારો આખો નીકળી જશે. તો પાછળ વધે c1 c2, તો એ આપણે અહીંયા લખીએ b1 b2 b1 અને b2, એનો તમારે સામસામો ચોકડી ગુણાકાર કરવાનો એટલે તમારો આન્સર ડી ઓફ એક્સ છે એ તમને મળી જશે. સેમ એઝ ઇટ ઇઝ ડી ઓફ વાય. હવે આમાં b1 વાય અને b2 વાય તમને આપ્યો છે તો એ વચ્ચેનો ભાગ તમારે આમાંથી સ્ટેટમેન્ટમાંથી રિમૂવ કરી દેવાનો. તો પાછળ તમારે વધશે a1 a2 અને c1 અને c2. આપણે આની અંદર જે એક્સ ને વાયની આપ્યું છે એ કાંઈ ડિટર્મિનન્ટની અંદર લખવાનું નથી. અહીંયા પાછળ a1 a2 b1 b2માં અને c1 c2માં જે પણ વેલ્યુ આપ્યું એ તમારે લખવાની. ચોકડી ગુણાકાર સામસામે એટલે ડી ઓફ વાયનો આન્સર જે છે એ તમને મળી જશે. 2x2નો ડિટર્મિનન્ટ્સ કઈ રીતના ફાઇન્ડ કરવો એ આપણે આપણા આ યુટ્યુબ ચેનલની અંદર પ્લેલિસ્ટ ચેક કરશો ડિટર્મિનન્ટનું તો તમને એની અંદર મળી જશે. કઈ રીતના 2x2નું ડિટર્મિનન્ટ્સ ફાઇન્ડ કરવો એ વસ્તુ તમને મળી જશે. જોશો એટલે તમને આઈડિયા આવી જશે. આટલું સ્ટેપ તમારે થઈ જાય. પછી તમારે ફાઇન્ડ કરવા માટે એક્સ બરાબર ડી ઓફ એક્સ ડિવાઇડેડ બાય ડી. તમારે એક્સનો ફોર્મ્યુલા છે કે એક્સની વેલ્યુ ફાઇન્ડ કરો. આ જે ડી ઓફ એક્સનો જે આન્સર મળ્યો એ અને એને ડિવાઇડેડ બાય ડી. સેમ એઝ ઇટ ઇઝ વાય માટે ડી ઓફ વાય ડિવાઇડેડ બાય ડી. આ ડી ઓફ વાયનો જે આન્સર મળે એને ડિવાઇડેડ બાય આ ડીનો આન્સર તમારે મૂકવાનો એટલે તમને વાયનો આન્સર છે એ મળી જશે. આ થયો તમારો 2x2 મેટ્રિક્સનો ડિટર્મિનન્ટ. એ જ ક્રેમર મેથડની અંદર આ તો આપણે 2x2 મેટ્રિક્સ જોયું, પણ એ જ રીતના 3x3 ડિટર્મિનન્ટ તમને આપ્યો હોય, એના કોઈ સ્ટેટમેન્ટ્સ તમને આપ્યો હોય ને એમાં તમારે કોઈ વેરિયેબલની વેલ્યુ ફાઇન્ડ કરવું તો એના માટે તમારે કઈ રીતની સિન્ટેક્સ યુઝ થશે ગણતરી માટે તો એ વસ્તુ આપણે જોઈએ. a1x
a2x પ્લસ b1y b2y પ્લસ c1 પ્લસ c2z d1 અને d2 a3x પ્લસ b3y પ્લસ c3z અને d3. આ રીતના તમને જ્યારે 3x3 મેટ્રિક્સ હોય ત્યારે તમને 3 વેરિયેબલ x y અને z એ ત્રણેની વેલ્યુ જે છે એ ફાઇન્ડ કરવાની થશે તમારે. સેમ એઝ ઇટ ઇઝ 2x2 મેટ્રિક્સની અંદર પહેલાં સિમ્પલ ડી આપણે ફાઇન્ડ કરતા હતા. તો આમાં પહેલાં સિમ્પલ ડી છે એ ફાઇન્ડ કરવાનો. એના માટે a1 a2 અને a3 એ જ રીતના b1 b2 અને b3 c1 c2 અને c3 બરાબર. 3x3 મેટ્રિક્સ તમને કઈ રીતના ગણતરી કરવી બરાબર એ આપણે આપણી પ્લેલિસ્ટની અંદર આપણી ચેનલમાં ઓલરેડી વિડીયો મૂક્યો છે. એની મદદથી તમારે જે વેલ્યુ જે છે એનો ડીનો આન્સર છે એ તમારે મેળવવાનો રહેશે. એ જ રીતના ડી ઓફ એક્સની અંદર બરાબર આ જે તમારો એક્સવાળો ભાગ છે એ આખો નીકળી જશે બરાબર. આ ભાગ આખો કાઢી નાખીએ આપણે તો આ જે આપણો જે ભાગ હોય d1 d2 ને d3 એટલે d1 d2 અને d3 b1 b2 ને b3 b1 b2 અને b3 c1 c2 અને c3. આનો તમે 3x3 ડિટર્મિનન્ટ ફાઇન્ડ કરશો એટલે ડી ઓફ એક્સનો આન્સર જે છે એ તમને મળી જશે. આ થયું ડી ઓફ એક્સ. આ બધી જે છે આ જે આપણે સિન્ટેક્સ જોઈએ છીએ આ a1 a2 a3 b1 b2 b3 c1 c2 c3 ને d1 d2 ને d3 ની અંદર તમને કોઈક વેલ્યુ આપેલી હશે એટલે અહીંયા બધે ઓટોમેટિક વેલ્યુ તમારી બધી સેટ થઈ જશે. એ જ રીતના ડી ઓફ વાય બરાબર આ વાય વાળો ભાગ કાઢી નાખીએ આપણે બરાબર. આજે તમને સિન્ટેક્સ આપી છે એની અંદર એટલે a1 a2 a3 બરાબર એ વચ્ચેનો ભાગ નીકળી જશે એટલે d1 d2 અને d3 c1 c2 અને c3 બરાબર. ડી ઓફ વાયનો આન્સર જે છે એ તમને મળી જશે. એ જ રીતના ડી ઓફ ઝેડ બરાબર આ ઝેડ વાળો ભાગ છે એ આખો નીકળી જશે એટલે પાછળ વધશે a1 a2 a3 b1 b2 અને b3 ઝેડ વાળો ભાગ નીકળી જશે એટલે d1 d2 ને d3 d1 d2 અને d3. આનો ડિટર્મિનન્ટ તમે ફાઇન્ડ કરશો એટલે ડી ઓફ ઝેડનો આન્સર જે છે એ મળશે ડિટર્મિનન્ટ ઓફ ઝેડ. હવે આપણે સિમ્પલ જે આની અંદર જે આ ફોર્મ્યુલા મૂક્યા આપણે બરાબર એ બે જ ફોર્મ્યુલા એઝ ઇટ ઇઝ જ રહેશે. એટલે એક્સ ફાઇન્ડ કરવો હોય તમારે તો ડી ઓફ એક્સ ડિવાઇડેડ બાય ડી બરાબર એટલે તમને એક્સની વેલ્યુ મળી જશે. એ જ રીતના વાય ડી ઓફ વાય ડિવાઇડેડ બાય ડી એટલે વાયની વેલ્યુ મળશે. ઝેડની વેલ્યુ ડી ઓફ ઝેડ ડિવાઇડેડ બાય ડી એટલે તમને આ ત્રણેયના આન્સર જે છે એ તમને મળી જશે. આ તમારી બેઝિક સિન્ટેક્સ છે જેની મદદથી તમારે 2x2 ડિટર્મિનન્ટ અને 3x3 ડિટર્મિનન્ટની અંદર ક્રેમર મેથડ છે એ તમારે વેરિયેબલની વેલ્યુ ફાઇન્ડ કરવા માટે તમે એપ્લાય કરી શકશો. જો તમને આ વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરો, શેર કરો, ચેનલ પર ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમને ક્વેરી ક્વેશ્ચન્સ કે કંઈ ડાઉટ્સ હોય તો અમને કોમેન્ટ બોક્સની અંદર જણાવી શકો છો. થેન્ક યુ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.